હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ભરવાની ઝંઝટ વગર ફક્ત 7 થી 8 મિનિટમાં બની જતા ભરેલા ભીંડાની શાકની રેસીપી. તો ચાલો જોઈ લઈએ આજે આ શાકની રેસીપી. એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને તેને ધોઈને કોરા કરીને પછી આવી રીતે એક વચ્ચે ચીરો કરવો અને આવી રીતે મોટા ટુકડામાં કાપી લેવા. પછી 3 થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવું મીડિયમ ગેસ ઉપર અને એમાં આપણે આવી રીતે ભીંડા ઉમેરી દેવા. હવે તેને આપણે આવી રીતે ફેરવતા શેકી લેવાના છે. 4 થી 5 મિનિટમાં આ સરસ ભીંડા આપણા શેકાઈ જશે અને આવી રીતે એકદમ ચડી જશે. વચ્ચે એક ચીરો પાડવાનું ભૂલતા નહીં, જેથી એ જલ્દી ચડી જાય. પછી આવી રીતે ચપ્પુની મદદથી તમને એમ લાગે કે ભીંડા આપણા બધા ચડી ગયા છે, તેટલા જ આપણે પકાવવાના છે. એનાથી વધારે આપણે એને પકાવવાની જરૂર નથી. તો બસ આ પાકી ગયા છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. ભીંડા કાઢતી વખતે ખાસ ધ્યાન રાખજો, તેલ નિતારીને કાઢજો, જેથી વધારાનું તેલ નીકળી જાય. હવે જે તેલ વધ્યું છે તેમાંથી 1 ચમચી જેટલું તેલ રાખવું, બાકીનું બધું કાઢી લેવું અને તેમાં 1/4 ચમચી જેટલી જીરું ઉમેરવું અને 1 ચમચી જેટલું લસણ અને લાલ મરચાંની પેસ્ટ ઉમેરવી. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવું. લસણને આપણે અહીંયા તેલમાં સાતળી લેવાની છે, પણ ગેસ એકદમ ધીમો રાખજો, જેથી લસણ બળી ના જાય. અડધી મિનિટ તેલમાં સાતળી લીધા પછી આપણે જે ભીંડો તળીને રાખ્યો તે ઉમેરી દેવો. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને 1 નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવી, સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દેવો અને તેને સરસ મિક્સ કરી લેવું. બસ હવે મિક્સ થઈ ગયું છે, તો ઉપરથી ભરેલા શાકનો મસાલો ઉમેરી દઈએ. હું અહીંયા 3 મોટી ચમચી જેટલો ભરેલા શાકનો મસાલો ઉમેરું છું. તમારે જેટલો મસાલો જોઈતો હોય એ પ્રમાણે ઉમેરવો. આ મસાલાની રેસીપી હું તમને આગળ બતાવી જ ચૂકી છું. તેની રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને વિડીયો પૂરો થાય ત્યારે હું આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે મિક્સ કરી લીધા પછી 1 મિનિટ આવી રીતે ધીમા ગેસ ઉપર શાકને ચોળવી લેવું. તો બસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આનો ટેસ્ટ તમને ભીંડો તમે ભરીને કરો છો તેના કરતાં પણ વધારે આવે છે અને ફટાફટ પણ બની જાય છે. એટલે જ્યારે પણ જલ્દી હોય તો આવી રીતે તમે ભીંડાનું ભરેલું શાક બનાવી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર ચોક્કસથી કરી દેજો. અને હજુ સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો આવી નવી રેસીપી જાણવા માટે લાલ કલરનું લખેલું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પણ દબાવી દેજો. તો તમે એન્જોય કરો ફટાફટ બની જતું ભરેલા ભીંડાના શાક. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.